મેલડી પીવા તો ભવન માયા લાલા હોબળો ના લાલ ભાઈ હોબળો ને રરગે એક દાડો ડોશીમાની વાડીએ ખાતર પડેલું બોયડીના કંપામાં રાતે છોડ પડ્યા રાકા ડોશીમાં હેડાય નહીં ડોશીમાનો નિયમ જબરો તો કનુ ગેલા હોબળો ના હવાર પડે એટલે પેલા મેલડી નો દીવો ભરવાનો પછી ચા પીવાની બે દાડા ત્રણ દાડા થાય એટલે એક ઓટો મારે એક દાડો ઓટો માર્યો તે વાડે શેડું ભાર્યું કેવામાં ડોશી મને વિચાર કરવા મોડી મેલડી તને હોદ ન હવારે દીવો કરું છું એ આ વાડી હાચવાનો દીવો કરું છું મારા હી બનતું નહીં એટલે તને કઈ રાખ્યું છે તું બેઠી હોય ને મારા વાડામાં શેડો પણ ચોર પણ આ ખાતર પણ તો તું મેલડી ચો હુઈ જીતી મેલડીએ બળદેવ હુઆ બાઘો વારો ગાડો જોડ્યો બા કે જીને શેડો પાડ્યો હોય રાકા એના ઘેર પોકો એટલે મને નહીં પણ એમના ઘરની કુવાસીઓના ધોડાવું તો હું તારી 80 વર્ષની પૂજેલી મેલડી પોકી તી કે નથી પોકી એવું ખબર શું પડવા સંજય રગે સંજય દેશનો ટવકો બે ઘડી બોલતી હોય મારી સધી વાતે પડતી હોય છેવી વાતો મોડતી હોય કે ઘડિયાળના કોટા 12-24 કલાક ફર તમારા માટે તણહન પોહડદાણા હંગાત ના ફરું તો તારી સધી નહીં કહેવાની બોલી ન પૂરું ના કરું તો થઈ થવાની વાતો મોડું એટલે જગતની વાતો હોય દુઃખ ભાગીને ભૂકો ના કરું તો એમાં એક ઘેર ચોરી થઈ દીકરીના દરદાગીના લાલભાઈ જતા રહ્યા દાડો દીકરીએ વર્તો કર્યો કે કદાચ માવાનો ચોર નહીં લાવું તો ચાલશે પણ અહીંયા દાગીના મારા આ જિંદગી મજૂરી કરી કરીને મરી જશે તણ લાલાયા દાગીના થયા છે રાકા કદાચ તો કે રોમનું લીધું હોય તો ઊંઘ ના આવે પણ હકનું જાય તો ઊંઘ ના આવે બાપ એ તો પરસેવો પાડ્યો હોય મહેનત કરી હોય દાંતેરું લઈને મજૂરી કરી હોય તો ખબર પડે કેટલા વિશે હો થાય લ્યા મહેનતની મજૂરી થી કદા દરદાગીના બનાયા હોય ને એવા દરદાગીના ચોરાઈ જાય દાડો બુને કે સધીનો વર્તો કર્યો કે મારી પ્યોર ની માતા બરાબર મારી અરજી વાબરતી હોય મલગમાં તું બોલી હતી કે દુનિયામાં ગોમથી પરગોમ ગમે તો 500 કિલોમીટર સુધી દીકરી પૈણાઈ હોય કદાચ કઈના પ્યોર માં સમાચાર ના મોકલાવ કાગર લખ ફોન લગાવ ના લાગ પણ દુનિયામાં મન સંભાળજો તમારા માટે ડોશીના રૂપે દૂધ ના મેલું તો
કોનો કોણ વર્તો હોભર્યો હોય તું બોલી હોય કે જગતમાં ત્રણ દાડા થાય એટલે કોકના ઘેર બૂમના મારું તો કે તારા પ્યોરના પુનયની તારા કુવાસના વર્તાની હું સધી આઈ હતી કે નથી આઈ એવું ખબર શું પડવા આ ગોગાવાળા આઈ મારી કુવાસના વર્તે સધી કોકી ભાઈ કે ચોર ગોતી ના લાવું તો તારી પિયોરની માતા નથી બાપો બાપો મારી વણવટી શિકોતર આવો સોણના શિરાનો મેઠો ઝઘડો આવો આવો ને આજ બે ઘડી મોટો મારો ને દુઃખમાં મળી હતી આજે વેડાવાળી તો તે શિકોતરે વાળી અમારા સાયકલ નો વેતન તો ગાડીઓ મોઘી ઉભી કરાય તો તારો ઉપકાર કહેવાય અમારો પંખાનો વેતન તો આજે શિવન ખાઈ તો તારો પ્રતાપ કહેવાય આવો આવો મારા અજય નો વર્તો મારી જાદુગર આવો મારી શિકોતર આવો મારી ગોજાની રસીલી આવો क्या बाप ગોજાનો એક શત મારું બે શત મારું ત્રીજી શતે મલકની વાતો પાડ ના પાડું તો મન ગોજાની રસીલી શિકોતર નો ઓળખા ગુણ બાપ આ દુનિયામાં બોલતી હોય દુનિયામાં ધૂણતી હોય કદાચ આઈકના ઘરધણીએ જેને અવસર આદર્યો હોય મલકભાઈના શેરડીના હોઠાઈ મોડી તે ગુલાબની કોદડી હજારી ગલના ગોટા સુધી ખવાના બોલું બાપા જીને પવાલી ચા બનાવી હોય ચા પાઈ હોય કોઈએ કદાચ બાઈક લઈને ધોળો કરી ટોપું માર્યું હોય અને કોક કદાચ જોવા આવ્યું હોય તો સુધી ખવાના બોલ્યા તો મારી વણના નેજાની માતાનું વેણ છે મલીસ પેઢી મને નોમ રાખ્યો છે પીર જેવા દીકરાઓને પકવ્યા છે આ હોય તો પેઢીએ રતન પાકા નગર રતન બધે પાકતો નહીં પુનય હોય તો આમાં દેવ મલનગ બધોને જરૂર છે પણ મળતો નહીં ભાઈ બધાને ધૂળવું છે પણ ઈમીમ ભુવા બનાતું નહીં બા કે તો પુણે જોવા પેઢીઓનું ધર્મ જોવા વડવાનું પુણે જોવા તાણે આવી માતા કોડું ઝાલ મારી ગરીબનો હગાત કરનારી માતા જાગો ના